આજે વિસ્તારકની જે ભૂમિકા અદા કરવા માટે થઈને વિસ્તારમાં અમે 228 નંબર બૂથમાં અમે ફરી રહ્યા છીએ. અમારા વડીલ આગેવાન સુંદરભાઈ આસેજા, વોર્ડના પ્રભારી અને શહેરના મંત્રી રાજુભાઈ રાજાણી અને હું દક્ષિણ સુતાનગર વોર્ડના મહામંત્રી કમલેશ સુંજાણી. અત્યારે અમે છે 228 નંબરના જે મુખ્ય પરિવારોમાંથી એક પરિવાર જે કુકડેજા પરિવારના તમામ સભ્યોને અત્યારે મળવા આવ્યા છીએ. એમાંથી મનુભાઈ જે અમારા સિંધી સમાજના ગાયક કલાકાર છે અને ખાસ જે ઝૂલેલાલ ભગવાનની જે પ્રાર્થના છે એને સિંધીમાં પલવ કહીએ છીએ એ માટે હું વિનંતી કરું મનુભાઈને એક પ્રાર્થના કરાવે. પલવ પલવ સે પાઈલા હો તુંજા ખાવત ખાલી ના કરી દર્દ તુંજા સબર ભર્યા લાલ ભર્યા આઈ અને આશા હુઆઈ તો આપારી હરિ નામ જાગત કર બોલ લાલ કી જય. લાલ સૈયો ઝૂલે. ભારત માતા કી જય. વંદે માતરમ. ભારત માતા કી જય. વંદે માતરમ. આજે દક્ષિણ સુતાનગર વોર્ડના બૂથ નંબર 228 માં ફરી એકવાર તમને હું અમારા નવજવાન સિંધી સેવા મંડળમાં જે અમારા વડીલો અહીં બેસે છે સાંજના સમયે અમારા ઈષ્ટદેવ ભગવાન શ્રી ઝૂલેલાલ સાહેબના સાનિધ્યમાં એક નાનું એવું મંદિર પણ બનાવ્યું છે અને નિયમિત અહીંયા અલગ અલગ કાર્યક્રમો પણ યોજાય છે. આ જ ગ્રાઉન્ડ પર વોલીબોલ ના ખેલૈયા જે છે વોલીબોલ રાત્રે રમે છે. અત્યારે બાળકો ક્રિકેટ પણ રમી રહ્યા છે. આજે વિસ્તારક તરીકે જે 228 નંબર બૂથમાં અહીંયા અમારે આવવાનું થયું છે. મારી સાથે અમારા સૌ વરિષ્ઠ આગેવાનો ઉપસ્થિત છે તેમજ શહેર સંગઠનમાંથી રાજુભાઈ રાજાણી અને સાથે મળીને અમે અહીંયા આવ્યા છીએ. બધાને આપણા દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના 9 વર્ષના સુશાસનની માહિતી તેમજ 9 વર્ષ દરમિયાન સાહેબે કરેલા કામની સંપૂર્ણ માહિતીથી તેમને અમારી સિંધી ભાષામાં તેમને માહિતગાર પણ કર્યા છે અને સૌને માહિતી આપી છે. સૌની પાસે પત્રિકા વિતરણ કરી છે અને આ રીતે વિસ્તારક તરીકે જે અમારા બૂથમાં આવવાનું હતું તેમની વડીલોની મુલાકાત પણ લીધી છે. ફરી એક વખત હું ભારત માતાનો જય ઘોષ કરાવીશ. ભારત માતા કી વંદે. આજે સિંધુનગર વિસ્તારમાં બૂથ નંબર 228 અમે સિંધુનગર વિસ્તારમાં અમે આવ્યા છીએ. વિસ્તારક તરીકે મારી ભૂમિકા છે અને મારી સાથે શહેરના મંત્રી તેમજ આપણા વોર્ડના પ્રભારી રાજુભાઈ રાજાણી અને વડીલ આગેવાન સુંદરદાસ આસેજા તેમના ઘરે અત્યારે અમે પધાર્યા છીએ. ખૂબ સરસ માહોલમાં આજના વિસ્તારક તરીકેની ભૂમિકા અદા કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. સુંદરમલ આસેજા અને તેમનો આસેજા પરિવાર ખૂબ મોટું પરિવાર છે. બધા સભ્યોને પણ મળવાનો અમે અત્યારે પ્રયત્ન કરી રહ્યા છીએ. તેમને આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી જેમના 9 વર્ષ સુશાસનના જે વિદ્યા છે તેની માહિતીથી તેમને માહિતગાર કરવાના છીએ. હું તમને આજે અમારા એક ખાસ યુવાન જે છે સિંધી સમાજનો પ્રાઉડ છે, ગર્વ છે એવા અનિકેત આસેજા અનિકેતની મુલાકાત કરાવું તમને. અને અનિકેત છે એ ઉભરતો કલાકાર છે, મારો ગાયક કલાકાર છે. એણે 75મા વર્ષ નિમિત્તે ભારતની આઝાદીનું જે 75મું વર્ષ આપણે મનાવી રહ્યા છીએ તેના સંદર્ભમાં એક સિંધી ભાષામાં દેશભક્તિ ગીત બનાવ્યું છે. એ ગીત પણ આપણે એની આજે સાંભળવું. मुखे देश आ सब खां प्यारो प्यारो आ सब खां न्यारो इन देश जा माण्हू सभा जा माण्हुनि में आ भाईचारो देश मुंहिंजो आहे ॾाढो महान जय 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 हिंदुस्तान देश मुंहिंजो आहे ॾाढो महान जय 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 हिंदुस्तान 75 साल थिया पूरा असां आज़ादी मनायो सभु कंहिंसां आहे प्रीत असांजी सुहिणा सिंधी आहियूं 75 साल थिया पूरा असां आज़ादी मनायूं सभु कंहिंसां आहे प्रीत असांजी सुहिणा सिंधी आहियूं असां देश प्रेमी आहियूं पंहिंजे देश खे सदाई चाहियूं वफ़ा जी मूरत सिंधी असां असुल वफ़ादार आहियूं देश मुंहिंजो आहे ॾाढो महान जय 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 हिंदुस्तान देश मुंहिंजो आहे ॾाढो
ॾाढो महान जय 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 हिंदुस्तान। देश मुंहिंजे जा वीर सिपाही देश जी रक्षा कनि था, रहे सलामत देश जो झंडो सूर ऐं सकतियूं सहनि था। देश मुंहिंजे जा वीर सिपाही देश जी रक्षा कनि था, रहे सलामत देश जो झंडो सूर ऐं सकतियूं सहनि था। कभी पोइते पेर न कनि था, हरदम तयार रहनि था, दुश्मन खां कीन ॾकनि था, रातियां ॾींहं पहिरियों ॾींहनि था। देश मुंहिंजो आहे ॾाढो महान जय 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 हिंदुस्तान। देश मुंहिंजो आहे ॾाढो महान जय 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 हिंदुस्तान। संस्कार देश जा ऊंचा ऊंची सियासत आहे, मुंहिंजे देश जहिड़ो ॿियो कोई दुनिया में देश न आहे। संस्कार देश जा ऊंचा ऊंची सियासत आहे, मुंहिंजे देश जहिड़ो ॿियो कोई दुनिया में देश न आहे। घर घर में आहे तेरी यारी, ॿाराए में न भारी, सिंधी जोनीअ खे आहे हीअ धरती सभ खां प्यारी। देश मुंहिंजो आहे ॾाढो महान जय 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 हिंदुस्तान। देश मुंहिंजो आहे ॾाढो महान जय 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 हिंदुस्तान। बोलो भारत माता की जय। वंदे भारत माता की वंदे પાણે અહીંયા હું ગુજરાતીમાં જ વાત કરું કે દક્ષિણ સરદારનગર વોર્ડના 228 નંબર બૂથમાં વિસ્તારક તરીકે જે મારી ફરજ હતી અને મારી સાથે અત્યારે આ વિસ્તારના અમારા સુરતી સમાજના વરિષ્ઠ આગેવાન સુંદરમલ આસેજાજી, ભારતીય જનતા પાર્ટી શહેર સંગઠનના મંત્રી તેમજ આ વોર્ડના પ્રભારી રાજુભાઈ રાજાણી અને ખાસ જેમના માટે જેમને વારંવાર આભાર માનવો પડે અને હર હંમેશ અમારી સાથે કામમાં ઉપસ્થિત રહે છે અને સિંધી સમાજમાંથી એક મહિલા તરીકે ખૂબ સારી કામગીરી કરીને જ્યારે જ્યારે અમને જરૂર હોય, જ્યારે કોઈ પણ કામ હોય ત્યારે ગીતાબેન આસેજા જે સેવાકીય પ્રવૃત્તિઓમાં અહીં જોડાયેલા છે, અત્યારે પણ બધા બહેનો આ વિસ્તારના સાથે મળીને અહીંયા આવ્યા છે। આપણે સૌને એમને એવી જ માહિતી અત્યારે આપવા માંગીએ છીએ કે જે 9 વર્ષ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા એને 9 વર્ષ અત્યારે પૂર્ણ થયા છે અને એ 9 વર્ષની વિકાસ ગાથાની આખી માહિતી ગીતાબેન પણ તેમને આપશે અને અમે પણ હમણાં પછી તેમને માહિતી આપી છે, પત્રિકા વિતરણ કર્યું છે અને એક સારો એવો રાઉન્ડ લીધો છે અને આખી ગલીમાં તમને જેમ મેં જણાવ્યું કે અત્યારે બધા બહેનો ભેગા થઈને એકવાર ફરીથી મારી સાથે ભારત માતાનો જયઘોષ કરશે। ભારત માતા કી જય, વંદે માતરમ।